ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવ કેમ્પનું આયોજન ડભોઈ ખાતે કરવામાં આવ્યું હતું। ડભોઈ તારીખ 14મી જાન્યુઆરીથી ઉત્તરાયણ પર્વનો ભારે ઉત્સાહપૂર્વક લોકો ઉજવણી કરવા જઈ રહ્યા હતા, ત્યારે મૂંગા પશુઓ પણ ઉત્તરાયણમાં ઉડાવાતી પતંગોના દોરાનો શિકાર થતા નગરજનોમાં પક્ષીઓના રક્ષણ માટે જાગૃતતા આવે તે હેતુસર ડભોઈ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના યુવકો વૈભવ પટેલ, વિપુલ વસાવા, રોનક રાવલ, વિજય રાઠવા, ભાર્ગવ પરમાર, કપિલ કદમ, હર્ષિલ ઉપાધ્યાય અને જાનકીદાસ બૈરાગી દ્વારા 3 દિવસનો પક્ષી બચાવ કેમ્પનું આયોજન ડભોઈ ખાતે કરવામાં આવ્યું હતું। નમસ્કાર। આપણે ઉત્તરાયણના તહેવારમાં જે પતંગ ચગાવે છે અને પક્ષીઓ ઘાયલ થાય છે એને અનુલક્ષીને એક લોક જાગૃતિ આવે એના માટે એક નોબલ પબ્લિક સ્કૂલ અને વર્લ્ડ વાઇડ ટ્રસ્ટ ડભોઈ સાથે મળીને એક રેલીનું આયોજન કરેલું છે અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન થાય અને પક્ષી જે ઘાયલ થાય તો એને યોગ્ય સારવાર મળી જાય એ માટે લોક જાગૃતિ આવે એ માટે અમે આયોજન કરેલું છે। ક્યાંથી આ રેલી કાઢવામાં આવી? આપણે ખેતીવાડી બજાર સમિતિ નીકળશે ટાવર સુધી અને જે વિદ્યાર્થીઓએ જે પતંગો પર સંદેશો લખેલો છે એ બંને લોક જાગૃતિ આવે એના માટે બધાને સંદેશો પણ બધાને પતંગરૂપી સંદેશો પણ આપશે। પક્ષી બચાવ અભિયાન 2020 અંતર્ગત ડભોઈ તાલુકાની નોબલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નોબલ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી એ માધવાનીના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય અને અન્ય શિક્ષકો તેમજ શાળાના બાળકો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા, સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા બાદ પતંગ ન ચગાવવા, પતંગ ચગાવતા સાવચેતી રાખવા અને ઘાયલ પક્ષીને ઇમરજન્સી પક્ષી બચાવ કંટ્રોલ રૂમ સુધી પહોંચાડવા જેવા સૂત્રોચ્ચારો સાથે નગરના વિવિધ માર્ગો ઉપર ફરીને રાધે કોમ્પ્લેક્સ ખાતે પૂર્ણ થઈ હતી। હું નોબલ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરું છું। અમે આજે રેલી કાઢવાના છીએ કે કોઈ ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરે, જેથી પક્ષીઓને નુકસાન ના થાય અને માણસોનું કંઈક થઈ ના જાય, તે માટે અમે ચાઇનીઝ દોરાનો બહિષ્કાર કરવાનું કહીએ છીએ। શું રેલીમાં શું સંદેશો આપવા માંગે? કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરો, કોઈનું ગળું ના કપાય તેવી દોરી ન લાવો, પક્ષીઓને ઘાયલ થયું હોય તો પ્રાથમિક સારવાર આપવી જોઈએ, દવાખાનામાં લઈ જવા જોઈએ। ત્યારબાદ ડભોઈ વઢવાણા પક્ષીધામના રેન્જ ફોરેસ્ટ ઓફિસર ફિરોજ ખત્રી, શરલાબેન વસાવા અને આર.કે. બારિયા ફોરેસ્ટર દ્વારા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના પક્ષી બચાવ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું। વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ ડભોઈ વૈભવ પટેલભાઈ જે મારી સાથે છે, એ ટ્રસ્ટના 4 જગ્યાએ કેમ્પ ઊભા કરવામાં આવેલા છે। આ ઉત્તરાયણના પ્રસંગે જે પક્ષીઓ ઘાયલ થાય છે એમને બચાવવા માટેનું એક અભિયાન દર વર્ષે ચલાવે છે। ચાલુ વર્ષે સિનોર, ડભોઈ, સંખેડા, વઢવાણા 4 જગ્યાએ રેસ્ક્યુ સેન્ટર ઊભા કરવામાં આવેલા છે। જ્યારે પણ પક્ષી ઘાયલ થયેલું દેખાય તમને તો આ 4 જગ્યાએ રેસ્ક્યુ સેન્ટરના નંબર આપેલા છે, ટોલ ફ્રી નંબર છે, ત્યાં જાણ કરશો અને પોતે જાતે પક્ષીઓને બચાવવાની કોશિશ ન કરશો। આ જગ્યાએ તમે ફોન કરશો એટલે તરત જ રેસ્ક્યુ સેન્ટરના વોલેન્ટિયર ભાઈઓ તરત આવી જશે અને પક્ષીઓને બચાવવાની કામગીરી કરશે। અને દરેકને અપીલ છે કે સવારે જ્યારે પક્ષીઓ ચણવા માટે બહાર જાય છે અને સાંજે જ્યારે ચણીને પાછા આવે છે તે સમયે બને ત્યાં સુધી પતંગ ન ચગાવે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે, તુક્કલનો ઉપયોગ ના કરે, જેથી આપણા મહામૂલું જે આપણું ગુજરાતનું પક્ષી ધન કહેવાય તેને આપણે બચાવી શકીએ, એવી મારી અપીલ છે।